આવતીકાલે જે ગુજરાતમાં ઈદની ઉજવણી થનાર છે તે સંદર્ભે અમદાવાદ શહેર પોલીસ દ્વારા તમામ પ્રકારની કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે માટેની વ્યવસ્થાઓ પૂર્ણ કરી દેવામાં આવેલી છે. ખાસ કરીને બંદોબસ્તની ઉપર નજર રાખીએ તો તમામ બંદોબસ્તમાં 13 જેટલા ડીસીપી કક્ષાના અધિકારી, 24 એસીપી કક્ષાના અધિકારી, 70થી પણ વધુ પોલીસ ઇન્સ્પેક્ટર અને 225 જેટલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર દરજ્જાના પોલીસ અધિકારીઓનો સમાવેશ થનાર છે. વધુમાં 6000થી પણ વધુ પોલીસ કોન્સ્ટેબ્યુલરી સ્ટાફ આ બંદોબસ્તમાં યુઝ થનાર છે. હોમગાર્ડ 3000થી પણ વધુ તથા એસઆરપીની 5-6 કંપની આ બંદોબસ્તમાં કામમાં આવનાર છે. એની સાથે સાથે અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારમાં વ્યૂહાત્મક જગ્યાએ ક્યુઆરડીની પણ ટીમ તૈનાત રાખવામાં આવેલી છે. પોલીસ સ્ટેશન ખાતે કાર્યરત એવી સી ટીમ 78 જેટલી સી ટીમ અમદાવાદ શહેરની અલગ અલગ વિસ્તારમાં ફરજ બજાવશે. આમ ઓવરઓલ ઈદની ઉજવણી અમદાવાદ શહેરમાં ખૂબ સારા વાતાવરણમાં શાંતિપૂર્વક ઉજવાય એ પ્રકારની તમામ વ્યવસ્થા કરવામાં આવેલી છે. ખાસ કરી જે સૂચના આપવામાં આવેલી છે એ મુજબ શક્ય હોય ત્યાં સુધી ઈદનો જુલુસ સ્થાનિક વિસ્તારોમાં જ નીકળશે એ પ્રકારનું આયોજન છે. જો જુલુસ એક વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં જનાર હોય તો એક વાહન તથા વધુમાં વધુ 15 વ્યક્તિઓ સાથે જઈ શકે એ પ્રકારની સૂચનાઓ આપવામાં આવેલી છે. સતત 24 કલાક સમાચાર જોવા માટે ડાઉનલોડ કરો ઈટીવી ભારત એપ.